नमस्कार, दूरदर्शन समाचार में आपनो स्वागत छे। सौ प्रथम जो है बुलेटिन ना मुख्य समाचार। 27 नगरपालिकाओं की 21 फेब्रुआरी योजना चूंटणी माटे भाजपा में तैयारी धमधमाट शुरू। उम्मीदवारों की पसंदगी माटे कमलम खाते आज थी 2 दिवसीय बैठक नो आरंभ। स्मार्ट शहर की पसंदगी में सूरत और अमदावाद ना समावेश बदल शहरीजनों में खुशी और गौरव की लागणी। अमदावाद माटे 5 वर्षनुं 2,452 करोड़ रूपियानुं बजेट। विविध सेवाओना मॉनिटरिंग माटे ऑप्टिकल फाइबर नेटवर्क थी सज्ज कमांड कंट्रोल सेंटर। पोरबंदरना दिनेशभाई ने मोढ़ानुं कैंसर थता विनामूल्ये सारवार उपलब्ध करावती आनंदीबेन सरकार। खुद मुख्यमंत्रीए ट्वीट वडे कैंसर पेशंटनी सारवार अंगे कहानी करी जाहेर। पीआईबी सहित केंद्र सरकार की विविध कचेरी द्वारा हिम्मतनगर में योजायो लोक माहिती उत्सव। जनधन सहित कल्याणलक्षी योजना की माहिती आपता कार्यक्रमों करायुं छे आयोजन। जीका वायरस ने लीधे दुनिया ना 40 लाख मणसों ने चेप लागवानी आगाही करती विश्व आरोग्य संस्था। जो कि भारत और खास कर गुजरात में तत्काल खतरो न होवाथी डर नहीं परंतु सतर्कता राखवानी तबीबी आलमनी सलाह। 2014 ना बेंगलुरु चर्च विस्फोट केस में एनआईए द्वारा मोहम्मद रफीक उर्फे जावेद की धरपकड़। अमदावाद नो मूल रहीश रफीक 3 वर्ष थी बेंगलुरु ना परा विस्तार में छुपायो हतो। 2008 ना अमदावाद ब्लास्ट केस में पण शंकास्पद भूमिका। रमतगमत क्षेत्रे भारत माटे आजनो दिवस शुभ। भारतीय टेनिस स्टार सानिया मिर्जा और हिंगीजनी जोड़ीए 6ठी वार जीत्यू ऑस्ट्रेलियन ओपन विमेन्स डबल्स टाइटल। ऑस्ट्रेलिया सामेनी बीजी T20 जीती भारते श्रेणी करी अंके। समाचार विगतवार। गांधीनगर खाते भाजपा पार्लामेंटरी बोर्ड की बैठक आयोजित करवामां आवी हती, जेमां मुख्यमंत्री आनंदीबेन पटेल, प्रदेश अध्यक्ष आरसी फळदु, पक्षना गुजरातना प्रभारी डॉ दिनेश शर्मा सहित टोचना नेताओ हाजर रह्या हता। आ बैठक अंगे मनसुखभाई मांडवियाए जणाव्यु हतु कि आगामी 21 फेब्रुआरी रोज योजनारी 27 नगरपालिकानी चूंटणीमां उम्मेदवारोनी पसंदगी अंगे बैठकमां चर्चा विचारणा थई रही छे। आ चूंटणीनी अंदर उम्मेदवारोनी पसंदगीनी प्रक्रिया माटे आजनी पार्लामेंटरी बोर्डनी बैठक छे। आजना दिवसे कुल 13 नगरपालिकाना मंडलना प्रमुख महामंत्रीओ अने जिल्लाना संकलन साथे विचार विमर्श करवामां आवशे अने आवती काले बाकीनी रहेती नगरपालिकाओना आगेवानोने सांभळवामां आवशे अने आ पार्लामेंटरी बोर्डनी अंदर उम्मेदवारोनी पसंदगी करवामां आवशे। स्मार्ट सिटी तरीके विकसावा माटे केन्द्रए जाहिर करेला 20 शहरों पैकी अमदावाद अने सूरतनो समावेश थता गुजरात गौरव अनुभवी रह्युं छे। आ बे शहरोना नागरिकोने खुशीनी साथे साथे विकासनी पण अपेक्षा छे। अमदावाद माटे स्मार्ट सिटी प्रोजेक्टनी टेगलाइन रखाई छे माय हार्ट अमदावाद माय स्मार्ट अमदावाद। प्रस्तुत छे एक रिपोर्ट। देशभरमां स्मार्ट सिटी माटे जाहेर थयेला 20 शहरो पैकी अमदावाद अने सूरतनी पसंदगी थता बन्ने शहरोना लोकोमां आनंद अने गौरवनी लागणी फरी वळी छे। स्मार्ट सिटी प्रोजेक्ट हेठळ 98 शहरो वच्चेनी स्पर्धामां सूरत 4था क्रमे जयारे अमदावाद 6ठा क्रमे रह्युं। शहरीजनोने खुशीनी साथोसाथ पोताना नगरना विकास माटे अपेक्षाओ पण छे। मैं बहुत खुश हूँ कि अहमदाबाद को स्मार्ट सिटी बनाया जा रहा है, के लिए ई गवर्नेंस भी होना चाहिए। जैसे आज कोई भी फैसिलिटी है तो अगर मेरे को कुछ पेमेंट करना है या गवर्नमेंट जो गुजरात गवर्नमेंट है या अहमदाबाद का जो लोकल बॉडीज़ है उसके बारे में जानना है तो वो सारी इन्फॉर्मेशन नेट पे होनी चाहिए, तो मैं कहीं भी हूँ तो वो एक्सेस कर सकूँ। अमदावाद ना मेयर गौतम शाह अने म्युनिसिपल कमिश्नर डी थाराना जणाव्या अनुसार स्मार्ट सिटी तरीके अमदावाद ना विकास माटे आगामी 5 वर्षनुं बजेट विविध हेड हेठळ 2,452 करोड़ रूपियानुं रहेशे। कमांड कंट्रोल सेंटर साथेना ऑप्टिकल फाइबर नेटवर्क द्वारा ट्राफिक ड्रेनेज पाणी वगैरह सेवाओनु मॉनिटरिंग, इंटीग्रेटेड ट्रांजिट प्लेटफॉर्म द्वारा जाहिर सेवाओनु नियमन, परिवहन माटे स्मार्ट कार्ड, सोलर पैनल संचालित एलईडी लाइट तथा एरिया बेस्ड डेवलपमेंट पर विशेष भार अपाशे। आ उपरांत पाणी पुरवठा माटे स्मार्ट मॉनिटरिंग, सफाई, आईटी अने वाईफाई कनेक्टिविटी, ई गवर्नंस, विविध सेवाओ पूरी पाड़वा नागरिकों माटे मोबाइल एप, ओवरब्रिज, अंडरब्रिज,
मार्ग पहुड़ा करवा तथा झूपड़पट्टी नाबूदी व्हीकल फ्री जोन तथा पेडेस्ट्रियन फ्रेंडली फूटपाथ माथे पण विशेष आयोजनों हाथ धरवामां आवशे। स्मार्ट सिटी नो जो कंसेप्ट छे ए आधुनिक अने इंटेलिजेंट अमदावाद बनावानो, कोई पण शहर ने आधुनिक बनावानो आ कंसेप्ट छे। एमा अमदावाद शहर ने व्यवस्थानी दृष्टिए टेक्नोलॉजी दृष्टिए आधुनिक बनावामां आवशे। अलग अलग रीते एने एकज जग्याए कंट्रोल रूम द्वारा बधीज सेवाओ मळी शकशे। AMTS, BATS, CCTV कैमेरा, पाणीनी व्यवस्था, गटरनी व्यवस्था बधी एक स्थानेथी आपणे देखी शकीए छीए। सूरतमां पण स्मार्ट सिटी तरीके पसंदगीने लईने खुशीनो माहोल छे। खास करीने युवाधन आ अपेक्षित विकास परत्वे खासा उत्साहित छे। इस जो हमारी सिटी को जो स्मार्ट सिटी में नामांकित किया है उसके वजह से हमें बहुत गौरव महसूस हो रहा है और हमें ये आशा है कि आने वाले समय में हमारी सिटी जो है वो बहुत ही बेहतर करेगी। गुजरात ना आ बे शहरों ना स्मार्ट सिटी तरीके ना विकास थी तेने एक वैश्विक ने आगवी ओळख मळशे तेमा बे मत नथी। दूरदर्शन समाचार अमदावाद। कैंसर नी बीमारी आजे व्यापक अने विकराळ बनी रही छे। रोग मटवो जेटलो मुश्किल छे एटली ज एनी सारवार पण खर्चाळ छे। एनी सारवार पाछळ मध्यम वर्गना कुटुंबनी आर्थिक स्थिति डामाडोळ થઈ જતી હોય છે। આવા કપરા કાળમાં આનંદીબેન સરકાર દ્વારા મળતી નિશુલ્ક અને સચોટ સારવાર અનેક માટે રાહતરૂપ બની રહી છે। જોઈએ એક રિપોર્ટ। મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રાજ્યવ્યાપી આરોગ્ય તપાસ સારવાર અભિયાન અંતર્ગત સારવાર મેળવનાર એક કેન્સર પેશન્ટ વિશે ટ્વીટ કરતા જણાવ્યું હતું કે 59 વર્ષીય દિનેશભાઈને જામનગરની ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલમાં મોઢાના કેન્સરની તદ્દન મફત સારવાર મળી હતી। કેન્સરનું પ્રમાણ ખૂબ નાની ઉંમરથી પુરુષોમાં અને સ્ત્રીઓમાં ખૂબ જોવા મળે છે અને જે લગભગ આર્થિક રીતે આખા કુટુંબને પાયમાલ કરી શકે એટલો ખર્ચો એમાં થઈ જતો હોય છે, જે અત્રેની સંસ્થા ખાતેથી તદ્દન મફત આપવામાં આવે છે। માનનીય મુખ્યમંત્રી શ્રી આનંદીબેને આ વિશે જે નોટ આપી છે તે ટ્વીટ કર્યું છે, તે શ્રી દિનેશભાઈનો ઓરલ કેન્સર અત્રેની સંસ્થા ખાતે જ એમને સારવાર આપવામાં આવેલી હતી। 59 વર્ષીય દિનેશભાઈ રાજ્ય સરકારના આરોગ્ય તપાસ સારવાર અંતર્ગત અમદાવાદના આરોગ્ય કેન્દ્ર ઉપર તદ્દન ફ્રી પરીક્ષણ કરાવ્યું અને તેમને મોઢાનું કેન્સર હોવાનું નિદાન થયું। જામનગરની ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલમાં તેમની વિનામૂલ્યે સંપૂર્ણ સારવાર કરવામાં આવી। વિનામૂલ્યે ઓપરેશન થયા પછી રેડિયેશન અને કિમોથેરાપી જેવી મોંઘી સારવાર પણ તદ્દન નિઃશુલ્ક મળી રહેતા દિનેશભાઈની બીમારીમાં ઝડપથી સુધારો જણાયો। એક એક રિપોર્ટના 8-10 હજાર રૂપિયા, 1-1.5 લાખ રૂપિયા ઓપરેશન ખર્ચા, રેડિયેશન થેરાપી અને 600 રૂપિયાની એક ગોળી જેવા ખર્ચા ધ્યાનમાં લેતા ખાનગી દવાખાનામાં જે સારવારના લાખો રૂપિયા થાય તે સારવાર આ હોસ્પિટલમાં તદ્દન મફત મળી રહે તે મધ્યમ વર્ગના દર્દી માટે આશીર્વાદ સમાન છે। ગુરુ ગોવિંદસિંહ જામનગરમાં એક દર્દી છે દિનેશભાઈ કિરી, જેની મોઢાનું કેન્સર હતું, ઓપરેશન શક્ય ન હોતા અમે એને શેક આપ્યા હતા। શેકથી ઓલમોસ્ટ 90% રિગ્રેશન થયા પછી સેજ ગાંઠ રહી ગઈ હતી, એના માટે અમે અહીંયા ટાર્ગેટ થેરેપી ચાલુ કરી છે, જેપીટીની ગોળી જેની કિંમત કરી 500-600 રૂપિયા પર ડેની હોય છે, બધી સારવાર મફત આપીએ છીએ। આનંદીબેન સરકારના આરોગ્ય તપાસ કાર્યક્રમને દિનેશભાઈ જેવા અનેક પેશન્ટના છુપા આશીર્વાદ મળી રહ્યા છે। જામનગરથી મુસ્તાક દલનો રિપોર્ટ। હિંમતનગરમાં PIBના સહયોગથી હિંમત હાઈસ્કૂલના પટાંગણમાં લોક માહિતી અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં હિંમતનગરના ધારાસભ્ય રાજુ ચાવડા, PIBના ADG ઉદય મોરે તથા ડેપ્યુટી ડાયરેક્ટર અશોક પાઠક ખાસ ઉપસ્થિત રહ્યા હતા। આ અભિયાનનો હેતુ સરકારની વિવિધ યોજનાઓની માહિતી સામાન્ય જનતા સુધી પહોંચાડવાનો છે, જેમાં દેના બેંક, BSNL, LIC તથા જનધન યોજના જેવી વિવિધ યોજનાઓથી લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા। આ અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા। આ કાર્યક્રમ દરમિયાન વ્યસન મુક્તિના નાટકનું મંચન પણ કરવામાં આવ્યું હતું। ઉલ્લેખનીય છે કે આજથી શરૂ થયેલું લોક માહિતી અભિયાન 2 દિવસ હિંમતનગરમાં તેમજ 31 જાન્યુઆરીએ આદર્શ ગ્રામ જશવંતગઢ ખાતે યોજાશે।
ડોક્ટર સાહેબ અહીંયા આવીને કહ્યું કે તમાકુ આપણા ભાઈઓને કે આ ઘણું બધું બહેનો પણ અત્યારે લેતી થઈ ગઈ છે મજૂર વર્ગમાં, તે મને પણ બહુ જ લાગે છે અને અમારા બધા ભાઈઓ પણ લેતા રહે છે. તો આજે હું પણ એ નિર્ણય લઉં છું કે પહેલે મારા ઘરવાળાથી શરૂઆત કરીશ કે આ ખરેખર આટલું બધું જો સરકાર આપણા માટે કરતી હોય તો ખરેખર આપણે તમાકુ છોડવી જ જોઈએ. લોક માહિતી અભિયાન કે વજહ સે લોગો ફાયદો તો યે હુઆ કે ઉનકો જો જાણકારી મિલી ઇન સારે કાર્યક્રમ કે બારે મેં તો યે ઉન કાર્યક્રમ કા લાભ ઉઠા સકતે હૈ કે કિસકો કિસકો મિલના હૈ કાર્યક્રમ કા જો જૈસે કે મતલબ લોન અગર લેના હૈ તો કિસકો મિલના હૈ, લોન કા ઇન્ટરેસ્ટ કિતના હૈ, કિસ ચીઝ કે લિયે મિલતા હૈ, ઉસકો લૌટાના હૈ યા નહીં લૌટાના હૈ, કિતના લૌટાના હૈ, યે સબ જાણકારી ઇનકો મિલેગી. વિશ્વ આરોગ્ય સંગઠન WHO દ્વારા મચ્છરથી ફેલાતા ઝીકા વાયરસ સંદર્ભે વિશ્વભરમાં એલર્ટ આપવામાં આવ્યું છે. આ વાયરસ બાળકોના મગજ ઉપર અસર કરે છે, જેના કારણે સગર્ભા મહિલા એવા બાળકને જન્મ આપે છે જેનું મગજ સંપૂર્ણપણે ન વિકસ્યું હોય. જો કે ભારતમાં હજી સુધી આવો કેસ નોંધાયો ન હોવાથી ડરવાને બદલે સતર્કતા રાખવાની જરૂર હોવાનું અમદાવાદ સિવિલ હોસ્પિટલના પ્રોફેસર ઓફ મેડિસિન ભરત કાઝીએ જણાવ્યું હતું. સામાન્ય રીતે જે ગર્ભસ્થ શિશુ હોય છે એના બ્રેનનું ડેવલપમેન્ટ જો એની માતાને આ રોગની અસર થાય તો બ્રેનનું ડેવલપમેન્ટ ડિફેક્ટિવ થઈ જાય છે, એટલે એ ગર્ભસ્થ શિશુનું બ્રેન વ્યવસ્થિત ડેવલપ થઈ શકતું નથી અને ડિલિવરી પછી તમને એમ લાગે છે કે પેશન્ટના દીકરાને કે દીકરીને કે બેબીને માઇક્રોકેફેલી છે, એટલે કે એનું માથું નાનું છે, એને અમે માઇક્રોકેફેલી કહીએ છીએ. બેંગલુરુ ચર્ચ સ્ટ્રીટ બ્લાસ્ટ કેસના મુખ્ય આરોપીને નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ આજે ઝડપી પાડ્યો હતો અને તેને 10 દિવસની પોલીસ કસ્ટડીમાં લીધો હતો. આ બ્લાસ્ટ 28 ડિસેમ્બર 2014 થયો હતો. બ્લાસ્ટના મુખ્ય આરોપીનું નામ રફીક ઉર્ફે આલમજેબ આફ્રીદી બહાર આવ્યું છે. તે અમદાવાદનો રહેવાસી છે. રફીકની ધરપકડ બેંગલુરુ સેન્ટ્રલ જેલ વિસ્તારમાંથી આ મહિને 23 જાન્યુઆરીના રોજ કરવામાં આવી હતી. આલમજેબ આફ્રીદી અમદાવાદમાં 2008 થયેલા બ્લાસ્ટમાં તેમજ બેંગલુરુના ઇઝરાયેલી વિઝા સેન્ટર પાસે થયેલા બ્લાસ્ટમાં શંકાના ઘેરામાં છે. એનઆઈએને આફ્રીદીના બેંગલુરુના ઘરેથી યહૂદી વિરોધી સાહિત્ય પણ મળી આવ્યું છે. 4 દિવસીય ગણતંત્ર સમારોહનું સમાપન આજે બીટિંગ ધ રીટ્રીટ સેરેમની સાથે સાંજે રાજધાનીના વિજય ચોક ખાતે થયું હતું, જેમાં રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી, ઉપરાષ્ટ્રપતિ તથા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સેરેમનીમાં સેનાના 15 બેન્ડ, 8 પાઇપ અને ડ્રમ બેન્ડ સામેલ થયા હતા. પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું હતું કે બીટિંગ ધ રીટ્રીટ સેરેમની દેશનું ગૌરવ છે. આવો જોઈએ બીટિંગ ધ રીટ્રીટ સેરેમનીની એક ઝલક. ભારતીય ટેનિસ સ્ટાર સાનિયા મિર્ઝા અને સ્વિટ્ઝર્લેન્ડની માર્ટિના હિંગીઝની જોડીએ ઓસ્ટ્રેલિયન ઓપન વિમેન્સ ડબલ્સનો ખિતાબ જીતી લીધો હતો. સાનિયા અને માર્ટિનાની જોડીનો આ ત્રીજો ગ્રાન્ડ સ્લેમ ખિતાબ છે. સાનિયા અને હિંગીઝે ચેક ગણરાજ્યની એટ્રિયા લાવારકોવા અને લુસી રાડેકાની જોડીને 7-5, 6-3 માત આપીને ઓસ્ટ્રેલિયન ઓપનનું ટાઇટલ પોતાના નામે કર્યું હતું. ક્રિકેટ. ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં આજે રમાયેલી બીજી T20 27 રને જીતી લઈને ભારતે 3 મેચની સિરીઝ જીતી લીધી છે. પહેલા એડિલેડ અને આજે મેલબોર્નમાં બીજી T20 જીતી લેતા સિરીઝ ભારતના નામે થઈ ગઈ છે. હવે ત્રીજી અને અંતિમ મેચ એક ઔપચારિકતા રહેશે. ટોસ જીતીને ઓસ્ટ્રેલિયાએ ભારતને બેટિંગ આપતા શિખર ધવન અને રોહિત શર્માએ પહેલી 3 ઓવર્સ બાદ ધમાકેદાર શરૂઆત કરી હતી. શિખરે 42 રન જ્યારે શર્માએ 60 રન નોંધાવ્યા હતા. બાદમાં વિરાટ કોહલીએ માત્ર 33 બોલમાં 99-59 બનાવ્યા હતા. ઓસ્ટ્રેલિયા તરફથી ફિન્ચે શાનદાર બેટિંગ કરતા માત્ર 48 બોલમાં 74 રન ફટકાર્યા હતા. બોલિંગમાં અમદાવાદના બુમરાહે અને રવિન્દ્ર જાડેજાએ 2 અને અશ્વિન, હાર્દિક પંડ્યા અને યુવરાજે 1-1 વિકેટ ઝડપી હતી. સતત બીજી વખત શાનદાર પરફોર્મન્સ બદલ
વિરાટ કોહલીને મેન ઓફ ધ મેચના એવોર્ડથી નવાજિત કરવામાં આવ્યા હતા. આ સાથે સાંજનું સમાચાર બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.